हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारू नाम है हिरल डांगर। स्वागत है मारी यूट्यूब चैनल कुकिंग विथ हिरू में। तो आज આપણે બનાવશું ઘરની સામગ્રીઓમાંથી ઢાબાનું શાક ભૂલાવી દે તેવું સિંગદાણાનું શાક। એક અલગ જ રેસીપી છે, તો ચાલો આપણે બનાવીએ સિંગદાણાનું શાક। સિંગદાણાનું શાક બનાવવા માટે આ કાચા સિંગના દાણા લીધેલા છે। આ 1 થી 2 કપ જેટલા સિંગના દાણા લીધેલા છે અને આને હવે આપણે 2 થી 3 પાણીએ ધોઈ લેશું અને કુકરની અંદર આપણે આને બાફવા મૂકશું। કુકરની અંદર નાખીને હવે આની અંદર આપણે પાણી એડ કરશું। સિંગદાણા ડૂબે એટલું આપણે પાણી એડ કરશું અને આની અંદર થોડુંક એવું મીઠું નાખશું અને આને આપણે 5 થી 7 સીટી થવા દેવાની છે। જો એટલામાં ન બફાય તો વધુ પણ સીટી આપણે કરવાની છે કે જેથી કરીને સિંગદાણા સરસ રીતે બફાઈ જાય। હવે આપણે લસણવાળી ચટણી બનાવશું। લસણવાળી ચટણી બનાવવા માટે 8 થી 10 લસણની કળીઓ લીધેલી છે। જો નાની હોય તો વધુ લેવાની અને એની અંદર આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરશું। જો તીખું મરચું એડ કરવું હોય, જો રેગ્યુલર હોય એ પણ તમે વાપરી શકો છો અને આને આપણે સરસ રીતે વાટી લેશું। અને આવી રીતે ખાંડની દસ્તાની અંદર ચટણી બનાવો એ ખૂબ જ સરસ બને છે। જે ખાંડેલી હોય છે એ તમે આને મિક્સરમાં પણ બનાવી શકો છો। આને હવે એક બાઉલની અંદર આપણે કાઢી લેશું અને ફરીથી આપણે ખાંડણી લીધેલી છે અને એની અંદર થોડુંક એવું લસણ એડ કરશું। 7 થી 8 કળી લસણની એડ કરેલી છે અને એની અંદર હવે એક આદુનો ટુકડો આવી રીતે સુધારીને એડ કરશું અને હવે આની અંદર મરચી એડ કરશું। જે તીખી મરચી હોય છે એ એડ કરેલી છે, 2 થી 3 લીધેલી છે। તમે તમારા ટેસ્ટ પ્રમાણે કે કેટલું તમારે તીખું ખાવું એ રીતે તમે લઈ શકો છો। આવી રીતે ઝીણા ઝીણા કટકા કરીને આપણે આની અંદર નાખશું અને સરસ રીતે પેસ્ટ બનાવી લેશું। સરસ એકદમ પેસ્ટ બની ગઈ છે અને હવે આની અંદર આપણે કાઢી લેશું। આવી રીતે વાટીને પેસ્ટ બનાવવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને હવે આપણે આનો વઘાર કરશું। લસણવાળી ચટણી જે બનાવી હતી એનું આ મારાથી ભૂલથી આવી રીતે થઈ ગયું છે। આવી રીતે વાટીને આપણે બનાવશું લસણવાળી ચટણી, જે પહેલાં આપણે બનાવી લીધેલી છે। એવી રીતે થોડુંક આવી રીતે લસણ વાટીને આપણે એડ કરશું ને પછી એની અંદર ચટણી એડ કરીને લસણવાળી ચટણી બનાવી લઈશું। તો હવે આપણે વઘાર કરીએ। વઘાર માટે એક પેન લીધેલું છે અને એની અંદર 3 થી 4 મોટા ચમચા જેટલું તેલ એડ કરેલું છે અને તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે 1 તમાલપત્ર, 2 સૂકા લાલ મરચાં, 2 થી 3 લવિંગ અને 1 ચમચી જેટલું જીરું એડ કરશું અને જીરું થોડુંક સતળાય એટલે એની અંદર અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું। ગેસ આપણે ધીમો જ રાખશું અને લીમડાના પાન 7 થી 8 લીમડાના પાન એડ કરશું। સરસ ટેસ્ટ આવે છે અને હવે જે આપણે આદુ, લસણ અને મરચાંની જે પેસ્ટ વાટીને રાખી હતી એ આપણે એડ કરશું 1 ચમચી જેટલી અને સરસ રીતે હલાવી લઈશું। આ પેસ્ટને આપણે 1 મિનિટ માટે સાતળવા દેશું। પેસ્ટ આપણી સતળાઈ ગઈ છે। હવે એની અંદર ડુંગળીની જે આપણે ગ્રેવી બનાવી છે એ એડ કરશું। 2 મોટી ડુંગળી લઈને એની ગ્રેવી બનાવી લીધેલી છે અને હવે આપણે ગ્રેવીને પાકવા દેશું। 2 થી 3 મિનિટ જેવું ગ્રેવીને પાકતા લાગે છે। ગ્રેવીની અંદર જો તમે ડુંગળી જ્યારે ગ્રેવી કરતા હોય ત્યારે એની અંદર પાણી વધુ નાખેલું હોય તો ગ્રેવીને પાકતા 4 થી 5 મિનિટ જેવું થાય છે। જો પાણી ઓછું નાખેલું હોય તો 2 થી 3 મિનિટની અંદર ડુંગળીની ગ્રેવી પાકી જાય છે। આવી રીતે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું કે જેથી કરીને સરસ રીતે બધું પાણી બળી જાય અને ગ્રેવી આપણી પાકી જાય। ગ્રેવી હવે સરસ રીતે પાકી ગઈ છે। એની અંદર ટમેટાની ગ્રેવી એડ કરશું।
2 થી 3 લાલ ટમેટા લીધેલા છે અને એની પણ આવી રીતે ગ્રેવી બનાવી લીધેલી છે અને એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. આને પણ હવે આપણે 1 થી 2 મિનિટ માટે પાકવા દેશું. હવે આની અંદર મીઠું એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. સિંગદાણા જ્યારે તમે બાફવા મૂક્યા ત્યારે પણ તમે મીઠું નાખેલું છે, એટલે તમારે જ્યારે સિંગદાણા નાખો પછી ટેસ્ટ કરીને મીઠું જો ઓછું લાગે તો તમે એડ કરી શકો છો. હળદર 1 ચમચી એડ કરશું, ધાણા જીરું પાવડર 1 ચમચી અને બધું મિક્સ કરી લેશું સરસ રીતે. હવે જે આપણે લસણવાળી ચટણી ખાંડીને રાખી હતી એની અંદર થોડુંક એવું પાણી એડ કરશું અને પાણી એડ થઈ ગયા બાદ આને આપણે આવી રીતે સ્મૂથ જેવી પેસ્ટ બને એવું બનાવીને આની અંદર એડ કરી દેશું કે જેથી કરીને સરસ રીતે ચટણી ઓગળી જાય અને ગ્રેવીમાં પૂરેપૂરી ભળી જાય એ રીતે આપણે એડ કરશું. તમે જેટલી તમારે ટેસ્ટ પ્રમાણે તીખું ખાતા હોય એટલી તમે લસણવાળી ચટણી એડ કરી શકો છો. અને હવે આપણે આને સરસ રીતે પાકવા દઈશું. લાલ મરચો પાવડર 1/2 ચમચી નાખશું કે એકદમ સરસ કલર આવી જાય એના માટે. હવે આપણે આને સરસ રીતે હલાવી લેશું. ને થોડી વાર માટે આપણે આ બધા મસાલા નાખ્યા છે એટલે ગ્રેવીને થોડી વાર માટે પાકવા દઈશું કે જ્યાં લગી તેલ ઉપર ના આવી જાય ત્યાં લગી, એટલે 1 થી 2 મિનિટ જેવું પાકતા થશે. 1/2 ચમચી જેટલી ખાંડ એડ કરશું. જે આપણે ટમેટું નાખ્યું છે એનું ખટાશ બેલેન્સ કરવા માટે ખાંડ એડ કરી છે. તમે સ્કીપ પણ કરી શકો છો, એની જગ્યાએ ગોળ નાખો પણ તો નાખી શકો છો. સરસ્વતી ગ્રેવી આપણી પાકવા માંડી છે અને તેલ પણ છૂટું પડી રહ્યું છે. હવે આની અંદર થોડુંક એવું પાણી એડ કરશું અને સરસ રીતે ગ્રેવીને આપણે પાકવા દેશું કે જેથી કરીને સરસ રીતે ગ્રેવી આપણી પાકી જાય. લીંબુનો રસ એડ કરશું અને સરસ રીતે હલાવી લેશું. તમે જોઈ શકો છો કે તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. હવે આની અંદર માંડવીના દાણા એડ કરશું. તમે જોઈ શકો છો કે સરસ રીતે માંડવીના દાણા બફાઈ ગયા છે, એ આપણે એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર આપણે થોડુંક એવું પાણી પાછું એડ કરશું કે જેથી કરીને ગ્રેવી માંડવીના દાણાની અંદર સરસ રીતે ચડી જાય. એટલે આપણે થોડુંક એવું પાણી એડ કરશું કારણ કે માંડવીના દાણા છે એ પાણીને આપણે ગ્રેવી એકદમ ઘાટી કરી દે છે. એટલે આપણે થોડુંક એવું પાણી એડ કરીને સરસ રીતે માંડવીના દાણાની અંદર મસાલો એડ થઈ જાય એટલે થોડી વાર માટે ચડવા દેશું 2 થી 3 મિનિટ માટે. ગરમ મસાલો એડ કરશું થોડોક એવો અને સરસ રીતે આપણે હલાવી લેશું. આની અંદર આપણે બહારની સામગ્રીનો ઉપયોગ નથી કર્યો, ઘરે જે વસ્તુ હોય એ જ લઈને આપણે બનાવેલું છે. સરસ રીતે શાક પાકી ગયું છે. હવે આની ઉપરથી કોથમીર એડ કરશું અને હલાવી લેશું અને ગેસ બંધ કરીને નીચે ઉતારી લેશું. શાક આપણું રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્તીનું લચકા જેવું શાક થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આને આપણે સર્વિંગ માટે એક બાઉલની અંદર કાઢી લેશું.
તો રેડી છે ઢાબાનું શાક ભૂલાવી દે તેવું સિંગદાણાનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બાય બાય ફ્રેન્ડ્સ, થેન્ક યુ ફ્રેન્ડ્સ. અને મને તમે કમેન્ટ કરીને જણાવજો કે તમને મારા વિડીયોઝ કેવા લાગે છે અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો.